રેસીપીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો જેથી નવી રેસીપી તમને સૌથી પહેલા મળી રહે। વરસાદની સિઝન આવતા જ બધાને ખૂબ મજા આવે છે। ઉનાળા અને ચોમાસા વચ્ચેના સમયગાળામાં બધાના મનગમતા એવા જાંબુનું આગમન થઈ જાય છે। તો આજની રેસીપી જાંબુમાંથી કંઈક આપણે નવું બનાવીશું। ગરમીઓમાં રાહત આપે તેવી ખાટી મીઠી કાલા ખટ્ટા સોડા આજે આપણે બનાવવાના છીએ। તો આ સોડા એકદમ ટેસ્ટમાં ખૂબ જ ટેસ્ટી એવી લાગશે અને બધાને ખૂબ જ ભાવશે। જનરલી આપણે ઘણી બધી ફ્લેવરની સોડા પીતા હોઈએ છીએ, પણ એ બધા જ સોડા કરતાં આ સોડાની ફ્લેવર એકદમ હટકે છે। તો આ સોડા બનાવવા માટેની રેસીપી તમે વિડીયો એન્ડ સુધી જુઓ। તો ચાલો કાલા ખટ્ટા સોડા બનાવવાનું સ્ટાર્ટ કરીએ। એના માટે મેં અહીં 1 કેજી જાંબુ લીધા છે। તમારે જાંબુની વેરાયટી સારી હોય તે લેવાની। અત્યારે સિઝનલ છે તો એકદમ ગળિયા, રસદાર અને દળદાર જાંબુ ઇઝીલી મળી રહે છે। જો સારી વેરાયટીના જાંબુ હશે તો ખાંડની જરૂર પણ ઓછી પડશે અને તેનો નેચરલી ટેસ્ટ છે એ જળવાઈ રહેશે। આથી જાંબુ ખરીદતી વખતે આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું। જાંબુને સારી રીતે ધોઈ સાફ કપડાથી સાફ કરી અને લેશું। જાંબુને સાફ કર્યા બાદ જાંબુને ઠળિયાથી અલગ કરીશું। તો જાંબુને આ રીતે નાઈફની મદદથી બંને બાજુનો ભાગ કાઢી લઈશું। ત્યારબાદ તેના પલ્પનો ભાગ કટ કરી બાઉલમાં કલેક્ટ કરીશું। ઠળિયાને અને અલગ કરી લેશું। જાંબુના ઠળિયા દૂર કરતી વખતે એ ચેક કરતું જવાનું કે અંદરથી જાંબુ ખરાબ નથી, તે ખરાબ પણ હોઈ શકે છે। આથી ચેક કરતા જઈ બધા જાંબુનો પલ્પ તેના ઠળિયાથી અલગ કરી લેશું। લગભગ મેં અહીં 1.5 કિલો જાંબુનો પલ્પ અલગ કર્યો છે, થોડા બચાવ્યા છે। હવે તમારે જેટલી જરૂર હોય તેટલા જાંબુનો પલ્પ લેવાનો। બાકીના પલ્પને કોઈ એરટાઇટ કન્ટેનરમાં ભરી તમે ડીપ ફ્રીઝરમાં રાખી મહિનાઓ સુધી સ્ટોર કરી અને યુઝ કરી શકો છો। અહીં મેં 500 ગ્રામ પલ્પને આ રીતે બાઉલમાં લીધો છે। હવે ખાટો મીઠો ટેસ્ટ આવે તે માટે આપણે તેમાં 2 ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું। ત્યારબાદ 3 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું। ખાંડ એ તમારા જાંબુ કેટલા ગળ્યા છે એ પ્રમાણે વધુ ઓછી ઉમેરવી। અને હવે 1 લીંબુનો રસ ઉમેરી લઈશું। ત્યારબાદ તે પલ્પને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું। તેમાં 1 કપ જેટલા આઈસ ક્યુબ ઉમેરીશું અને 1/3 કપ ઠંડુ પાણી ઉમેરીશું। ઠંડુ પાણી ન ઉમેરવું હોય તો તમે આઈસ ક્યુબની સંખ્યા વધારે ઉમેરવી। બધો જ પલ્પ મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને બ્લેન્ડ કરી લેશું। તેની કન્સિસ્ટન્સી આ રીતે થીક રહે તે રીતે આપણે રાખવાની છે। આથી તે ખાસ ધ્યાન રાખવું, ખૂબ વધારે પાણી ઉમેરવું નહીં। કાલા ખટ્ટા સોડા બનાવવા માટે અહીં કાચના ગ્લાસ લઈ લઈશું। હવે તેમાં 2 થી 3 આઈસ ક્યુબ ઉમેરીશું। ત્યારબાદ તેમાં થોડો ચાટ મસાલો નાખીશું અને થોડું મીઠું ઉમેરીશું અને હવે થોડા ટીપા લીંબુના રસના ઉમેરીશું। ત્યારબાદ લાસ્ટમાં હવે અગાઉ જે આપણે જામુન સિરપ બનાવ્યું હતું તે 2-3 ચમચી દરેક ગ્લાસમાં ઉમેરીશું। હવે 2-3 ફુદીનાના પાન ઉમેરીશું અને હવે લાસ્ટમાં જે બજારમાં મળતી પ્લેન સાદી સોડા ઉમેરી ગ્લાસ ભરી લઈશું અને ચમચી વડે હલાવી લઈશું। ફુદીનાના પાન વડે ગાર્નિશિંગ કરીશું અને લેમન સ્લાઇસ વડે પણ ગાર્નિશિંગમાં ઓર વધારો કરીશું। તમે જોઈ શકો, જોવામાં જ પીવાનું મન થઈ જાય તેવી કેટલી સરસ કાલા ખટ્ટા જામુન સોડા બની છે। મોંમાં રસ આવી ગયો ને? તો તમે પણ આ રીતથી કાલા ખટ્ટા જામુન સોડા બનાવો અને કેવી બને છે તે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો। આ કાલા ખટ્ટા જામુન સોડા કોઈ ગેસ્ટ આવવાના હોય ત્યારે બનાવીને આપી શકો। ઉપરાંત જામુન સિરપને ડીપ ફ્રીજમાં મહિના સુધી સ્ટોર કરી શકો છો અને જ્યારે ઈચ્છા થાય ત્યારે બનાવીને આનંદ ઉઠાવી શકો છો। એકદમ ઇઝી રીતે આ રીતે કાલા ખટ્ટા જામુન સોડા બનાવીને બાળકોને હેલ્ધી સોડા અપાય છે। બજારમાંથી લાવવાની જરૂર રહેતી નથી। તો આ રીતે તમે પણ એકવાર જામુન સોડા ટ્રાય કરજો અને કેવી બને છે મને કમેન્ટ કરજો। જો રેસીપી ગમી હોય તો કમેન્ટમાં યસ લખજો। ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો। થેન્ક્સ ફોર વોચિંગ।